દીવ પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા યુવા રક્ષા સપ્તાહ અંતર્ગત નાગવા એરપોર્ટ પર સીઆઈએસના જવાનો અને એરપોર્ટ સ્ટાફ માટે રક્ષાબંધન કાર્યક્રમનું થયું આયોજન. દીવ પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા યુવા રક્ષા સપ્તાહ અંતર્ગત નાગવા એરપોર્ટ પર એરપોર્ટ ઓથોરિટી સીઆઈએસએફ સ્ટાફ અને એરપોર્ટ સ્ટાફ માટે રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત ઉપસ્થિત તમામ લોકોને બ્રહ્માકુમારી ગીતાબેને રક્ષાબંધનનો આધ્યાત્મિક રહસ્ય સમજાવ્યું. તે માટે સીઆઈએસએફના આસિસ્ટન્ટ કમાન્ડો અનંતકુમાર સિંહે આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત તમામ જવાનોને રક્ષાસૂત્ર બાંધવામાં આવ્યું અને રક્ષાબંધનનો આધ્યાત્મિક રહસ્ય સમજાવતા બ્રહ્માકુમારી ગીતાબહેનને કહ્યું કે તિલક આત્મિક સ્મૃતિની યાદગાર રૂપે આત્મા આત્મા ભાઈ ભાઈ છીએ એવી સ્મૃતિ અપાવી છે. રાખડી એ દિવ્ય ગુણો અને પવિત્રતાનું સૂચક છે. મીઠાઈ એ મધુરતાની સૂચક છે. રાખડી બાંધ્યા પછી બદલામાં ભાઈ બહેને જે ખર્ચી આપે છે એના બદલામાં આ પરમાત્મા રાખડી બાંધીને જીવનમાંથી કંઈક કમી કમજોરીઓ અવગુણોનું દાન ખર્ચીના રૂપમાં આપશે તો પરમાત્મા દ્વારા આપને શક્તિ ખુશીનો આનંદ પ્રાપ્ત થશે. આજે સમસ્ત દેશમાં અલગ અલગ સ્થાન પર જવાનો પોતાની ફરજો બજાવી રહેલા છે. તેઓના આ ખાસ પર્વ પર પોતાની બહેનની લાગણીઓની કમી મહેસૂસ થતી હોય છે. તે કમીને આજે દીવ બ્રહ્માકુમારી સેવા કેન્દ્રની બહેનો દ્વારા આજે આ જવાનોને રક્ષાસૂત્ર બાંધીને પૂરી કરવામાં આવી. આ કાર્યક્રમમાં આસિસ્ટન્ટ કમાન્ડો અનંતકુમાર સિંહ, પીઆઈ ભાસ્કરભાઈ, એરપોર્ટ ઓથોરિટી નરેશભાઈ તથા સીઆઈએસએફ સ્ટાફ હાજર રહ્યા હતા. મીનાક્ષી ગઢવી, જેડેશ ટીવી, દીવ. ઓમ શાંતિ. રક્ષાબંધન કે પાવન પર્વ પર રાખી કા મહત્વ સમજાતે હુએ રક્ષાબંધન કા ત્યોહાર રખા ગયા. સીઆઈએસએફ ઓર એરપોર્ટ ઓથોરિટી ઓર એસપી ઓફિસ જહાં પર બહાર કે જ્યાદા ડ્યુટી પર હોતે હૈ और उसके कारण वो बहन को ज़्यादा मिस करते हैं. तो ये विचार चलता है कि जहाँ ऐसे ऐसे स्थान हैं वहाँ पे ब्रह्मा कुमारी की तरफ से ऐसे रक्षाबंधन के कार्यक्रम होते हैं जो भावनात्मक रीति से वो बहन भाई जुड़े हुए रहते हैं और उन्हें भी लगता है कि हमारी बहन आई है और हमें राखी बांध रही है. तो रक्षाबंधन का आध्यात्मिक रहस्य भी समझाया गया. आत्मिक स्मृति का, आत्मिक दृष्टि का तिलक, पवित्रता की मर्यादाओं की राखी, जिस मर्यादाओं के अंदर रहने से हम स्वयं अपनी रक्षा कर सकते हैं, और मधुरता का प्रतीक मुख मीठा कराया जाता है. और रिटर्न में परमात्मा क्या चाहते हैं सभी भाई बहनों से कि जीवन में रहे हुए जो भी अवगुण या कोई भी बुराइयाँ हैं, ऐसी चीज़ जो हमें जीवन में कहीं ना कहीं आगे बढ़ने में रुकावट डालती हैं, ऐसी चीज़ राखी बांध के भाई और बहनें विशेष दान के रूप में देते हैं और रिटर्न में उन्हें परमात्मा वरदान मिलता है जो वरदान उन्हों के लिए एक यादगार बन जाता है. तो अलौकिक रूप से ये रक्षाबंधन का त्यौहार मनाया गया. ओम शांति.